માઇક્રોસોફ્ટ વર્ડની અંદર અલગ અલગ પ્રકારની અંડરલાઇન છે એના વિશે વાત કરીએ તો પહેલી અંડરલાઇન છે એ સિલેક્ટ કરી અને કંટ્રોલ સાથે યુ આપો અથવા તો અહીંયા અંડરલાઇનનો યુ છે ત્યાંથી સાદી અંડરલાઇન લઈ. બીજી રીત છે કે અંડરલાઇન ડોટ ડોટ વાળી રાખવી તો આખી લાઈન છે સિલેક્ટ કરી લઈ અને અહીંયાથી ડોટ ડોટ વાળી જે લાઈન છે તે લઈ લ્યો. ત્રીજી રીત છે કે ખાલી લખાણ લખેલું હોય એની નીચે જ અંડરલાઇન આવે બીજે ક્યાંય ના આવે તો એની શોર્ટકટ રીત છે કંટ્રોલ કી સાથે શિફ્ટ કી સાથે ડબલ્યુ. ફરીથી બોલું છું, એની શોર્ટકટ કી કઈ છે? ફોન્ટ થોડાક મોટા કરી દઉં. કંટ્રોલ એલ, કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ ડબલ્યુ. કીબોર્ડની મદદથી કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ ડબલ્યુ દબાવશો તો તમે આવી રીતે જ્યાં લખેલું છે એની નીચે જ અંડરલાઇન આવશે. ફરીથી આપણે કરી જોઈ, સિલેક્ટ કરી લેવાનું, કંટ્રોલ શિફ્ટ અને ડબલ્યુ આવી રીતે. ત્યારબાદ ડેશવાળી લાઈન કરી લઈએ તો જેટલું અંડરલાઇન કરવી છે એટલું સિલેક્ટ કરી અને અહીંયાથી આપણે ડેશવાળી લાઈન આપી દઈએ. ત્યારબાદ આની ઉપર એક અંડરલાઇન કરવી છે લખાણની ઉપર તો એની બાજુમાં ઓપ્શન છે એ પણ કરી શકી. તો આ અલગ અલગ પ્રકારની અંડરલાઇન છે. આમાં શોર્ટકટ રીત કરી કંટ્રોલ યુ થી કરીએ તો પણ અંડરલાઇન થશે. તો આ અલગ અલગ પ્રકારની અંડરલાઇન છે. તમને જે ગમતી હોય અંડરલાઇન એ તમે કરી શકો આવી રીતે. થેન્ક યુ.